અમારી ગાડી ગઈ અમુક એવા માંથી બહાર રાખતા ઉપાડી બહાર હોય ને ઘરે લાંબા હોય બેરિંગ અને ચાર્જિંગ ફરક છે જાડો એટલો ગેરમાં જોઈ આપણે ગેરમાં હાલે ને એરમાં પછી માથે કંઈક ચોખ્ખું બિહાડવાનું આવે કેવડું છે આવડું હાલે અઢીનું કેટલા અઢીનું અઢીનું જ હોય આ ભાઈ બરાબર ને એ અઢીનું જોઈએ ને ઘરે રાખો બીજાની માલ કામ ના આવે ગાડી વાળા ચોકીદાર હોય બરાબર ને 7 ફૂટ હા